ગુડ આફ્ટરનૂન. આપણે ફાઉન્ડેશન એન્જિનિયરિંગની અંદર પાયલ ફાઉન્ડેશન ચેપ્ટર નંબર 3 અત્યારે ચાલુ છે. એમાં આપણે ઓલરેડી પાયલ ફાઉન્ડેશનના ક્લાસિફિકેશન, પછી ફેક્ટર ઇન્ફ્લુઅન્સ ઇન ધ સિલેક્શન ટાઈપ્સ ઓફ ધ પાયલ એ પણ આપણે જોઈ ચૂક્યા છે. પાયલ એસેસરીઝ, પાયલ કેપ, પાયલ શું જોઈ ચૂક્યા છે આપણે ત્યાં ઓલરેડી. પાયલ ડ્રીવન પ્રોસેસ કઈ રીતની છે, ક્યાં ક્યાં ઇક્વિપમેન્ટ યુઝ થાય છે, એ બધી વસ્તુ આપણે જોઈ ચૂક્યા છે. અને પાયલ લોડ કેરિંગ કેપેસિટી આપણો ટોપિક ચાલુ હતો. એમાં આપણે સ્ટેટિક ફોર્મ્યુલામાં આપણે સેન્ડની અંદર કઈ રીતે સ્ટેટિક ફોર્મ્યુલા વર્ક કરે છે, QU ઇઝ ઇક્વલ ટુ QP પ્લસ QS, એમાં આપણે સ્ટેટિક સેન્ડ માટે સ્મોલ QP અને સ્મોલ FS કઈ રીતે ફાઇન્ડ કરવું એની આખી આ પ્રોસેસ આપણે જોઈ હતી બાય ટરગાઝી અને મેર્સોપ. નાવ આજે આપણે સ્ટેટિક એનાલિસિસ ફોર્મ્યુલા ફોર ધ પાયલ ડ્રીવન ઇન ક્લે. પહેલાં આપણે સેન્ડનું જોયું હતું, હવે આજે આપણે ક્લેનું જોઈશું. થોડા ઘણા ઇક્વેશન ફોર્મ્યુલા ચેન્જ થાય છે, બાકી પ્રોસેસ એને જ છે, કાંઈ એમાં નવી નથી. નાવ QU ઇઝ ઇક્વલ ટુ QP પ્લસ QS. અહીંયા હવે આપણે ફર્સ્ટ ઓફ ઓલ QP પોઈન્ટ રેઝિસ્ટન્સ, જે એન્ડ બેરિંગમાં આપણે વાત કરી હતી કે ભાઈ જે બોટમમાં રેઝિસ્ટન્સ કહે છે ને આપણે પોઈન્ટ રેઝિસ્ટન્સ કે એન્ડ બેરિંગ QP કહે છે. તો QPનું ઇક્વેશન QP ઇઝ ઇક્વલ ટુ સ્મોલ QP મલ્ટીપ્લાય AP, વેર સ્મોલ QP ઇઝ ઇક્વલ ટુ CNC ગામા DNQ પ્લસ 0.5 ગામા BN ગામા. ટરગાઝીનું સ્ટ્રીપનું ઇક્વેશન બધાને યાદ હશે. હવે ફોર ક્લે હોય ત્યારે ફાઈની વેલ્યુ 0 હોય તો N ગામાની વેલ્યુ 0, NQની વેલ્યુ 1. તો આપણું ઇક્વેશન કંઈક મોડિફાઈ થશે. QP ઇઝ ઇક્વલ ટુ CNC પ્લસ ગામા D. NQની આપણે અહીંયા 1 મૂક્યું ને અહીંયા આપણે 0 મૂક્યું, એટલે ઓટોમેટિક આપણું ઇક્વેશન ચેન્જ થઈ ગયું. હવે નાવ in this case it is considered that compared to the CNC the value of gamma D is very small and then it will be neglected. So QP is equal to only CNC, then QP is equal to small QP multiply AP. હવે આપણે સ્મોલ QP ની વેલ્યુ અહીંયા પુટ કરીએ, then QP is equal to CNC AP. આ ઇક્વેશન આપણું મેઇન થયું. The value of NC depend of the D by B ratio and it vary from 6 to 9. A value of NC 9 is generally used for the pile. NC ની વેલ્યુ આપણે જનરલી 9 લઈ લેતા હોય છે. આ વાત આપણે આખી થઈ ઓનલી પોઈન્ટ રેઝિસ્ટન્સ. હવે શું આવશે તો કે ભાઈ સ્કિન રેઝિસ્ટન્સ QS. તો QS is equal to small FS multiply AS, where FS is equal to CA plus sigma H 10 delta. For file in class is 10 delta is equal to 0. So FS is equal to only CA, where CA is equal to unit adhesion developed clay and pile shaft. તો એનું ઇક્વેશન છે આલ્ફા C, where the alpha is the adhesive factor and C is equal to cohesion of the soil. Therefore FS is equal to alpha C and QS is equal to FS AS. જે આપણું મેઇન ઇક્વેશન છે એમાં FS ની વેલ્યુ આપણે મૂકીએ આલ્ફા C, તો ભાઈ QS is equal to alpha C AS. તો આપણું ટોટલ મેઇન ઇક્વેશન જે શેની વાત આપણે ક્લે સોઇલની વાત કરીએ છીએ તો એનું ટોટલ અલ્ટિમેટ બેરિંગ કેપેસિટીનું ઇક્વેશન છે QS ઇઝ ઇક્વલ ટુ QP પ્લસ QS. તો આમાં QP અને QSની આપણે વેલ્યુ મૂકીએ તો QU ઇઝ ઇક્વલ ટુ CNC AP પ્લસ આલ્ફા C AS. હવે આલ્ફા C એની કંઈક આપણે અહીંયા જોઈ લઈએ શું કઈ રીતે આલ્ફાની વેલ્યુ આપણે લેવાની હોય છે. The value of alpha depend upon the constituency of the clay. For the normal concentration clay, the value of taken as a unity according to IS 2911
2010, the value of alpha c can be taken as a unit of for the having soft to very soft consistency. The value of the alpha depend upon the undrained shear strength of the soil. CU ની વાત થાય છે. Softer the consistency of the soil, greater the tendency for the soil to adhere to the pile and the higher the value of the alpha. For very soft, alpha is nearly 1. Soft માટે 1 હશે. Undrained આ CU છે. Undrained shear strength છે. Where the for very steep clay alpha can be low as a 0.3. આ very steep હોય તો એની માટેની વાત છે. Timlin give the variation of the alpha with the CU for drained pile is clay is so in figure. આ કેની ફિગર આપેલી છે. આ અહીંયા વેલ્યુ છે એ undrained shear strength CU ની વેલ્યુ છે ને અહીંયા આપણા આલ્ફા છે. આ ગ્રાફ ઉપરથી તમને આલ્ફાની વેલ્યુ મળી જાય. The recommended value of the alpha for different constituency of the clay are as under. એક ટેબલ પણ આપેલું છે કે ભાઈ આલ્ફાની વેલ્યુ કેટલી લેવી. તો આલ્ફાની વેલ્યુ કન્સિસ્ટન્સી જો સોફ્ટ અને વેરી સોફ્ટ હોય તો એનની વેલ્યુ જો લેસ ધેન 4 હોય તો બોર્ડ માટે આલ્ફાની વેલ્યુ 0.7 ને ડ્રીવન માટે 1. મીડિયમ હોય ને એનની વેલ્યુ 4 to 8 હોય તો બોર્ડ માટે 0.5 અને ડ્રીવન માટે 0.7. અને સ્ટીપ હોય ને એનની વેલ્યુ 8 to 15 હોય ત્યારે 4.4.4. સ્ટીપ અને હાર્ડ હોય ને એનની વેલ્યુ ગ્રેટર દેન 15 હોય ત્યારે 0.3.3. નાવ આ વાત થઈ હતી આપણા બે ટાઈપની સોઇલ માટેનું સ્ટેટિકના ફોર્મ્યુલાની. હવે એક ન્યૂ ટોપિક છે વચ્ચે, નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન શું છે? હવે આપણે ખ્યાલ છે કે ભાઈ સ્ક્રીન ફ્રિક્શન આપણે અહીંયા ફિગરમાં આપણે આવીએ કે ભાઈ સ્ક્રીન ફ્રિક્શન આપણે કન્સિડરેશન અહીંયા કરતા હોય છે જ્યારે લોડ આપણે ફૂટિંગમાં ટીપ ઉપર ટૂંકમાં હાર્ડ સ્ટેટ ઉપર ટ્રાન્સફર ડાયરેક્ટ આપણી પાયલ થતી હોય તો પણ આપણે સ્ક્રીન ફ્રિક્શન કન્સિડરેશન કરતા હોય. પણ ઘણી બધી વાર હેવી લોડિંગના લીધે આ પાયલ જ્યારે ડિવર્ન કરતા હોઈશું ને ત્યારે આસપાસની સોઇલમાં કંઈક મૂવમેન્ટ થશે, એ આસપાસની સોઇલ કંઈક બેસી જશે. તો એ જે બેસી જશે એના લીધે કંઈક આપણું જે સ્ક્રીન ફ્રિક્શન છે ને એ કંઈક ઘટશે. એને કહેવાય છે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. એની ઇફેક્ટ આપણે જ્યારે કેલ્ક્યુલેશન કરીએ છીએ ત્યારે એની ઇફેક્ટ આપણે કન્સિડરેશનમાં લેવી પડે છે. તો એની માટે આ એક ટોપિક એક છે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. વેન ધ સોઇલ લેયર surrounding a portion of the pile shaft more than the pile, downward drag is exerted on the pile which is known as a negative screen friction. કે ભાઈ સોઇલ છે પાયલની આસપાસની શાફ્ટની આસપાસ એ પાયલ કરતાં વધુ નીચે બેસી જાય અને જે એના લીધે જે ફ્રિક્શન જનરેટ થશે એને કહેવાય છે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. Negative screen friction develop when the soft and loose soil surround the pile settle after the pile has been installed. ટૂંકમાં આજુબાજુની જે સોઇલ હશે ને પાયલ નાખ્યા પછી બેસી જશે, એના લીધે નેગેટિવ ફ્રિક્શન જનરેટ થાય છે. The negative screen friction occur in the soil zone with which move downward related to the pile. Thus, due to negative screen friction, extra downward load is imposed on the pile. It reduces the load carrying capacity of the pile. કંઈક સોઇલ બેસશે એટલે કંઈક એક્સ્ટ્રા એ કંઈક લોડ એક નવો જનરેટ થશે અને એ કંઈક બેરિંગ કેપેસિટીને ઇફેક્ટ કરશે. આ આપણે જોવો છો અહીંયા કે આ પાયલ છે આપણે ઇન્સર્ટ કરી ત્યારે આ જે લૂઝ સોઇલ છે ને લૂઝ એ કંઈક નીચે બેસવા મળશે આસપાસની પાયલની આસપાસની. તો એને કહેવાય છે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. ને આ નીચે તો અહીંયા હું ઇમ્પોઝ કરે છે ફ્રિક્શન રેઝિસ્ટન્સ છે જ નીચેની હાર્ડ સોઇલ. Negative screen friction occur in the compressible soil, soft and loose soil. Recently filled up the ટૂંકમાં જે નવી જે તમે ફિલ કર્યું એમાં કોન્સોલિડેશન ન થયું હોય, કમ્પેક્શન ન થયું હોય એવી સોઇલમાં જોવા મળે. લોઅરિંગ ઓફ ધ વોટર ટેબલ લોઅર થાય. તમે ફિગર જોવો છો જો આ સોઇલ આ બેસી ગઈ આખી પાયલ નાખ્યા પછી આ કેપિંગ છે આની માથે આપણું આખું સ્ટ્રક્ચર હોય. હવે એ નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન ફાઇન્ડ કરવા માટેના ઇક્વેશન છે ફોર અ કોહેઝિવ સોઇલ અને કોહેઝિવ લેસ સોઇલના. તો એ આપણે ઇક્વેશન જોઈએ. QNF is equal to PCLF. Now QNF is equal to negative screen friction, P is equal to perimeter of the pile, C is cohesion of the soil,
L is equal to length of loose soil. ટૂંકમાં જે લૂઝ સોઇલ છે ને ઉપરની એની આ લેન્થ કેટલી છે, આ લેન્થ. Now for a cohesionless soil, QNF is equal to 1/2 P LF square gamma K tan delta. Now QNF is equal to negative, P for periphery, LF is equal to length of loose soil, gamma unit weight of the soil, K for coefficient of the earth pressure, delta angle of wall friction, જે આપણે પહેલા અહીંયા વાત થઈ ગઈ હતી. It is necessary to subtract the negative screen friction force from the ultimate bearing load to the obtain the net ultimate load carrying capacity of the pile Q and QU dax. ટૂંકમાં નેટ જ્યારે તમારે ફાઇન્ડ કરવું હોય ને ત્યારે આ તો તમારે બાદ કરવું જ પડે. જ્યારે આપણે આ સ્ટેટિકથી બધું લઈ આવ્યા, અહીંયા આપણે સ્ટેટિકથી QU લઈ આવ્યા કે ભાઈ સ્કીન ને એન્ડ બેરિંગ બેનું ટોટલ કરીને કંઈક QU લઈ આવ્યા. QU લઈ આવ્યા પછી આ નેગેટિવ ફ્રિક્શન એમાંથી બાદ કરો ત્યારે તમને કંઈક નેટ અલ્ટિમેટ લોડ મળે. સો QU dax is equal to QU minus QNF. QNF આપણે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શનનું ઇક્વેશન હમણાં જ જોયું, એ આપણે QU માંથી અલ્ટિમેટમાંથી આપણે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન ફોર્સ આપણે બાદ કરી દે ત્યારે કંઈક આપણને નેટ અલ્ટિમેટ લોડ મળે છે. વેર ઇટ ઇઝ એન્ટિસિપેટ ધેટ નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન વુડ ઇમ્પોઝ અનડિઝાયરેબલ લાર્જ ડાઉનવર્ડ ડ્રેગ ઓન ધ પાઇલ. ઇટ કેન બી એલિમિનેટેડ બાય ધ પ્રોવાઇડેડ પ્રોટેક્શન sleeves or smooth coating for the section which is surrounding by the settling of the soil. Now આપણે નેક્સ્ટ છે ડાયનેમિક ફોર્મ્યુલા. આપણે પહેલાં સ્ટેટિક જોયું, પછી એમાં એક નાનો ટોપિક જોયો આપણે નેગેટિવ સ્ક્રીન ફિક્શનનો. હવે ડાયનેમિક ફોર્મ્યુલાની વાત છે. આપણે પહેલાં જ વાત કરી હતી કે ભાઈ 4 વસ્તુ છે આપણે ફાઇન્ડ કરવા માટે: બેરિંગ કેપેસિટી, સ્ટેટિક જે આપણે અત્યારે ઓલરેડી ડિસ્કસ કરી ગયા. હવે સેકન્ડ ડાયનેમિક આવે છે, પછી પાઇલ લોડ ટેસ્ટ અને પેનિટ્રેશન ટેસ્ટ. તો નાવ આપણે ડાયનેમિક ફોર્મ્યુલા ફોર અ bearing capacity of the pile. This method is based on an assumption that the dynamic resistance to drive the pile is equal to the ultimate load carrying capacity of the pile. કંઈક તમારે ડાયનેમિક રેઝિસ્ટન્સ હશે જ્યારે પાઇલ તમે જમીનની અંદર બાય ઇક્વિપમેન્ટથી હેમરથી નાખતા હોય. તો એ જે ડાયનેમિક રેઝિસ્ટન્સ છે ઇઝ ઇક્વલ ટુ પાઇલની અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી થશે. એ રીતે બેઝ ઉપર એઝ્યુમ કરીને આ આખી મેથડ વર્ક કરે છે. In this method, kinetic energy delivered is equal to work done is in penetration. W H eta H is equal to R multiply S plus energy losses, where W is the weight of the hammer. આપણે આખી પાઇલ આપણી ટૂંકમાં કાસ્ટની સીતું નથી હોતી, પ્રિકાસ્ટ હોય છે અને આપણે જમીનની અંદર નાખીએ છીએ એની માટેની આખી ડાયનેમિક ફોર્મ્યુલા છે, વર્ક કરે છે. એમાં જે આપણે હેમરથી કે ઓટોમેટિક હેમર કે સિંગલ હેમર, ડબલ હેમર, કોઈ બી જે હેમરિંગ કરીને પાઇલ જમીનની અંદર આપણે નાખીએ છીએ ત્યારે જે હેમરિંગ કરે છે ત્યારે જે કંઈ બી ડાયનેમિક રેઝિસ્ટન્સ જનરેટ થાય છે હેમરમાં એના ઇઝ ઇક્વલ ટુ પાઇલની એક કંઈક અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી છે, એવું એઝ્યુમ કરીને આખી આ ડાયનેમિક ફોર્મ્યુલાની મેથડ હાલે છે. તો ડબલ્યુ એચ eta H is equal to R multiply S plus energy loss, where W is equal to weight of the hammer in a kilonewton, H is equal to height of the fall of the hammer, eta H is equal to efficiency of the hammer, R is equal to pile resistance taken as equal to the QU, and S is equal to penetration of the pile per blow. કેટલું પેનિટ્રેશન એક બ્લોએ થાય છે. Energy losses include those due to elastic compression of the soil, pile cap cushion and due to heat generation. Now any કઈ method છે? તો first છે engineering news record formula. The engineering news record formula proposed by A.M. Wellington, editor of the American Journal Engineering News, is the simplest
એન્ડ ધ મોસ્ટ પોપ્યુલર ઓફ ધ ડાયનેમિક ફોર્મ્યુલા. સિમ્પલ અને મોસ્ટ પોપ્યુલર એક ફોર્મ્યુલા છે. ધ allowable load is given by QA is equal to WH upon F in bracket S plus C, where QA is equal to allowable load, W is equal to weight of the hammer, H is equal to height of the fail of the hammer, F for the factor of safety we take as a 6, and S for the penetration per blow કેટલું blow થાય છે, પેનિટ્રેશન એક બ્લો એ કેટલા પેનિટ્રેશન થાય છે. C is equal to empirical constant કે કોન્સ્ટન્ટ એક આપેલો છે. નાવ હવે C કેટલો લેવાનો તો કે ભાઈ 25 mm ફોર ધ ડ્રોપ હેમર, 2.5 mm ફોર ધ સિંગલ એન્ડ ડબલ એક્ટિંગ સ્ટીમ હેમર. તો હવે હેમરના બેઝિસ ઉપર કંઈક ઇક્વેશનમાં ટ્રાન્સફોર થશે ને એમાં આપણે ફેક્ટર ઓફ સેફ્ટી એડ કરશું. તો ફોર ડ્રોપ હેમર QA ઇઝ ઇક્વલ ટુ WH, ફેક્ટર ઓફ સેફ્ટી આપણે 6 કરી નાખી. ઇન બ્રેકેટ S પ્લસ C હતું, Cની જગ્યાએ આપણે સિંગલ સાદી હેમર છે, ડ્રોપ હેમર છે તો 25 છે. હવે એના સિંગલ હેમરની વાત કરીએ તો QA ઇઝ ઇક્વલ ટુ WH અપોન 6 ઇન બ્રેકેટ S પ્લસ 2.5, એન્ડ ડબલ એક્ટિંગ હેમરની વાત કરીએ તો QA ઇઝ ઇક્વલ ટુ ઇન બ્રેકેટ W પ્લસ AP, અહીંયા કંઈક W પ્લસ AP કંઈક નવું આવ્યું, ઇન H મલ્ટીપ્લાય H અપોન 6 ઇન બ્રેકેટ S પ્લસ 2.5. હવે ના એ શું છે, એફેક્ટિવ એરિયા ઓફ પિસ્ટન. એ ટૂંકમાં પિસ્ટન છે એનાથી જે હેમર ડ્રોપ થાય છે એનો ઇફેક્ટિવ એરિયા. P ઇઝ ઇક્વલ ટુ મીન ઇફેક્ટિવ સ્ટીમ પ્રેશર ન્યૂટન પર mm સ્ક્વેર. ના એવું હિલે ફોર્મ્યુલા, હિલે કરીને સાયન્ટિસ્ટ હોય એને ફોર્મ્યુલા આપેલું છે ડાયનેમિક માટેનું. હિલે 1930 gave the formula which take the account various energy loss. બીજા એને એનર્જી લોસ એને કન્સિડરેશનમાં લીધા. QU ઇઝ ઇક્વલ ટુ WH ઇટા H ઇટા B અપોન S પ્લસ C બાય 2. આ હિલેનું ઇક્વેશન છે. આ એન્જિનિયરિંગ ન્યૂ રેકોર્ડમાં છપાયેલું છે જર્નલની અંદર. AM વેલિંગ્ટને આપેલું આ ફોર્મ્યુલા છે ને આ હવે હિલે દ્વારા આપેલું ફોર્મ્યુલા છે. વેર QU is equal to ultimate load on pile, W is equal to weight of the hammer, similar છે બધી વસ્તુ. H is equal to height of the fail of the hammer, S of the penetration per blow, C એક આ નવું આવ્યું એક ઇલાસ્ટિક કમ્પ્રેશન છે એમાં C1 C2 C3 કોન્સ્ટન્ટ અલગ અલગ આપેલા છે. ઇટા H ઇફિશિયન્સી ઓફ ધ હેમર ફોર ડ્રોપ હેમર, આ હેમરના ટાઈપ ઉપર એની ઇફિશિયન્સી ચેન્જ કરી. ડ્રોપ હેમર ઇટા H ઇઝ ઇક્વલ ટુ 100% ઇફિશિયન્સી લઈ લેવાની છે. ફોર સિંગલ એક્ટિંગ હેમર હોય તો 75 to 85% લઈ લેવાની છે, અને ડબલ એક્ટિંગ સ્ટિંગ હેમર હોય તો ઇટા H 85% એની ઇફિશિયન્સી લઈ લેવાની છે. નાવ ધ ઇફિશિયન્સી ઓફ ધ હેમર બ્લો ઇટા B ઇઝ ગિવન બાય, નાવ ઇટા B when W greater than EP, then eta B is equal to W plus e raised to 2p upon W plus p. When W less than EP, eta B is equal to W plus e raised to 2p upon W plus p minus in bracket W minus EP upon W plus p raised to 2, where P is equal to weight of the pile, E is equal to coefficient of resistance. એટલે કે પાઇલ છે એમાં હેમર તમે ભટકાઈ બ્લો કર્યો હેમરનો, અને પછી જે હેમર પાછી જાય છે એ જે ટાઈમ છે એને આપણે ઈ કહેશું. જેટલો ટાઈમ પાછી જવા માટે લાગે છે એને ઈ કહેશું. પાછી જે પોઝિશનમાં હતી એ પોઝિશનમાં આવવા માટે જે ટાઈમ લાગ્યો છે એને આપણે રેસ્ટિટ્યુશન કહી શકીએ. નાવ નેક્સ્ટ છે ડેનિસ ફોર્મ્યુલા. પહેલાં આપણે જોયું એન્જિનિયરિંગ રેકોર્ડ ન્યૂઝ રેકોર્ડ મુજબનું, પછી આપણે જોયું હિલે ફોર્મ્યુલા, ને હવે આવ્યું ડેનિસ ફોર્મ્યુલા. નાવ એકોર્ડિંગ ટુ ડેનિસ ફોર્મ્યુલા QU ઇઝ ઇક્વલ ટુ WH ઇટા H અપોન S પ્લસ S0 બાય 2. બધું સેમ છે, ખાલી S0 એક નવો અહીંયા આવ્યો છે, બાકી બધું આપણે સિમિલર છે.
Now QU is equal to ultimate load on pile, W is equal to weight of the hammer, H is equal to height of the fall of the hammer, S is equal to penetration per blow, eta H is equal to efficiency of hammer જે સિમિલર છે પહેલાં જેમ ડ્રોપ માટે 100, સિંગલ માટે 72, 85, ડબલ માટે 85. નાવ S0 ઇલાસ્ટિક કમ્પ્રેશન ઓફ ધ પાઇલ, S0નું કંઈક ઇક્વેશન છે 2 eta H in bracket WHL upon AE raised to 1/2, where L for the length of the pile, A for the cross section area of the pile, E for the module elasticity of the material for the using of the pile. Now છેલ્લે QA is equal to QU, જે આપણે અહીંયા QU ફાઇન્ડ કર્યું છે એને ડિવાઈડ બાય F કરીએ, ફેક્ટર ઓફ સેફ્ટી આપણે અહીંયા 3 લઈએ એટલે આપણને એલોવેબલ લોડ અહીંયા આપણને મળી જાય. ડેનિસ ફોર્મ્યુલામાં ફેક્ટર ઓફ સેફ્ટી 3 છે, એન્જિનિયરિંગ ન્યૂ રેકોર્ડમાં આપણે 6 છે. ઓકે, આ યાદ રાખવાનું છે. નાવ આપણે સ્ટેટિક બધી જોઈ લીધી મેથડ, ડાયનેમિક બધી મેથડ જોઈ લીધી. હવે આના બેઝ ઉપર આપણે એક્ઝામ્પલ આપણા નેક્સ્ટ લેક્ચરમાં જોશું. રીઝન કે ભાઈ જીટીયુમાં આપણે એટલા બધા એક્ઝામ્પલ નહીં જોઈએ. જીટીયુમાં જનરલી આ ચેપ્ટરમાંથી પાઇલની ઇફિશિયન્સી અને ગ્રુપ ફાઇલની એક્શનની એફિશિયન્સી ને એ બધું જ પૂછાય છે. બટ ઇનકેસ કોઈક વાર ડ્રોપ હેમરનો એક્ઝામ્પલ પૂછાઈ જાય છે તો આપણને એક્ઝામ્પલ એ આવડવો જોઈએ. એટલે હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આજે 2 મેથડ આપણે થઈ ગઈ છે એ 2 મેથડના જીટીયુમાં પૂછાયેલા એક્ઝામ્પલ પ્લસ આપણી બુકમાં જે કંઈ બી એક્ઝામ્પલ હશે એ આપણે ખાલી એક જ લેક્ચરમાં નેક્સ્ટ લેક્ચરમાં આપણે બધા એક્ઝામ્પલ કવર કરી લેશું ને પછી આપણે આગળ આપણે પેનિટ્રેશન ટેસ્ટ ને પાઇલ લોડ ટેસ્ટ ઉપર આગળ પછી ચાલશું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એક્ઝામ્પલ નેક્સ્ટ લેક્ચરમાં જોશું. આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવશું. સિમ્પલ હતું, આપણે બધા ઇક્વેશનો જ આજના લેક્ચરમાં આપણે જોયા છે, એના બધા મિનિંગ જ જોયા છે. ડાયનેમિકના બધા ઇક્વેશનો એના મિનિંગ જ જોયા છે. ઓકે, આ બધા ઇક્વેશન તમારે યાદ રાખવાના રહેશે. એક્ઝામમાં એક્ઝામ્પલ આવે તો યુઝફુલ થાય. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્ઝામ્પલ જોશું. આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવીએ. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ. હેવ અ ગુડ ડે.